नमस्कार विद्यार्थी मित्रों, छेल्ले अलग अलग आपणे बे काळनी एक्टिव अने पेसिव नो अभ्यास कर्यो, चालू भूतकाळ अने चालू वर्तमान काळ। एना पछी थोड़ा आगळ वधी आपणे एक्टिव पेसिव वाइज नवो काळ छे, प्रेजेंट परफेक्ट टेन्स एटले के पूर्ण वर्तमान काळ। पूर्ण वर्तमान काळ नी वात करीए तो तमे जाणो ज छो, जे क्रिया भूतकाळ मां बनी चूकी छे अने तेना विशे अत्यारे आपणे वातचीत करी रह्या छे, ते दर्शावा माटे पूर्ण वर्तमान काळ। ओळख सूचक शब्दो ए पण आपणे लगभग तैयार करेला छे, जस्ट, जस्ट नाउ, ऑलरेडी, एवर, नेवर, सिंस, फॉर अने येर। फरी एक वखत जोई जजो, जस्ट, जस्ट नाउ, ऑलरेडी, एवर, नेवर, since, for, yet। बंधारण, अहीं आपणे कोई अलग अलग बंधारण नहीं, परंतु एक ज बंधारण उपरथी वाक्य बनावानी मेथड जोईश। पूर्ण वर्तमान काळ हो एटले नु एक्टिव नु बंधारण तो करता प्लस करता अनुसार हेव अथवा हेज। आमां जो तीजो पुरुष एकवचन हो ही सी इट तो ए बधानी साथे हेज, बाकी आई वी यू दे बधानी साथे हेव। प्लस वी थ्री, अहीं मूल वाक्य में वी थ्री आपेलू हशे, प्लस कर्म प्लस अहीं शब्द। फरीथी करता प्लस हेवेज प्लस वी थ्री प्लस कर्म प्लस अहीं शब्द। पेसिव नु बंधारण जोई, कर्म प्लस कर्म अनुसार हेव अथवा हेज प्लस बीन प्लस वी थ्री। चालू वर्तमान काळ अने चालू भूतकाळ मां आपणे अहींया बींग मुकता, ज्यारे अहींया आवशे टू बी नो वी थ्री एटले बीन प्लस वी थ्री प्लस बाय करता अन्य शब्द। आटली बाबत तमे जोई शको, चेन्जीस थाय छे, बाकी बधामां जे छे एमनो एज छे। बीजी अहींया महत्वनी बाबत ए छे के वी थ्री उपरना सेंटेन्समां तमने एटले के एक्टिव वोइसना वाक्यमां आपेलो ज हशे। फरीथी सौ प्रथम कर्म, कर्म प्रमाणे हेव के हेज प्लस बीन प्लस वी थ्री प्लस बाय करता अन्य शब्द। वाक्य जोईए, राधा हेज जस्ट ईटन अ लंच हियर, राधाए हमणा ज अहींया भोजन कर्युं छे। पूर्ण वर्तमान काळ मां छे ए खबर केवी रीते पड़े, तो एक तो ओळख सूचक शब्द छे जस्ट अने हेज ईटन, राधाए भोजन थोड़ा समय पहला करी लीधो छे अने एनी आपणे अत्यारे वातचीत करी रह्या छे। तो आ वाक्यनुं पेशी बनावा माटे सौ प्रथम आपणे कर्ता कर्म क्रियापद ओळखीए। कर्ता राधा, क्रियापद थशे हेज ईटन, अहींया जे आ जस्ट ऑलरेडी ए बधा शब्दो अहींया वच्चे रहेशे। कर्म थशे अ लंच, अन्य शब्द हियर, तो सौ प्रथम कर्म એટલે આવશે અ લંચ। લંચ સાથે હેવેઝ માંથી આપણે લખશું હેઝ, અ લંચ હેઝ। ત્યારબાદ આવશે જસ્ટ, અહીંયા જે અધર વર્ડ્સ આવે છે જસ્ટ, જસ્ટ નાઉ, ઓલરેડી, એવર, નેવર એ બધા અહીંયા જ રહેશે। ત્યારબાદ આપણે મૂકશું બીન, અ લંચ હેઝ જસ્ટ બીન ઈટન બાય રાધા હિયર। तो वाक्य थयुं, अ लंच हेज जस्ट बीन ईटन बाय राधा हियर। नेक्स्ट सेंटेंस, मीनाबेन हेज ऑलरेडी बॉट अ न्यू कार, मीनाबेने क्यारनी नवी कार खरीदी लीधी। पूर्ण वर्तमान काळ मां छे, एक तो हेज बॉट अने ओळख सूचक शब्द छे ऑलरेडी। चलो सौ प्रथम आपणे कर्म शोधीए, तो कर्म थशे ન્યુ કાર, ન્યુ કાર છે એટલે એની સાથે હેવેઝ માંથી આવશે હેઝ, ન્યુ કાર હેઝ ઓલરેડી। ત્યારબાદ બંધારણ પ્રમાણે બીન બોટ, વી થ્રી તો અહીંયા ઉપર આપેલું જ હશે, બાય મીના બેન। તો વાક્ય, ન્યુ કાર હેઝ ઓલરેડી બીન બોટ બાય મીના બેન, મીનાબેને ક્યારની નવી કાર ખરીદી લીધી છે, મીનાબેન દ્વારા ક્યારની નવી કાર ખરીદાઈ છે। તો વાક્ય, અ ન્યુ કાર હેઝ
ઓલરેડી બીન બોટ બાય મીનાબેન. બંધારણ વ્યવસ્થિત તૈયાર કરી નાખજો એટલે વાક્ય લખવામાં સમજવામાં કોઈ વાર સમય નહીં લાગે. ફરીથી કર્મ, કર્મ અનુસાર હેવેઝ પ્લસ બીન વી થ્રી બાય કરતા અને અન્ય શબ્દ. આપણે નેગેટિવ વાક્ય જોઈએ. શી હેઝ નોટ ફિનિશ ધ વર્ક યટ. તેણીએ હજુ સુધી કામ પૂર્ણ કર્યું નથી. કરતા શી, ક્રિયાપદ હેઝ નોટ ફિનિશ અને કર્મ થશે ધ વર્ક યટ એટલે હજુ સુધી. યાદ રાખજો યટ વાળા વાક્ય હોય એ હંમેશા નેગેટિવ હશે. તો સૌ પ્રથમ આપણે લખશું ધ વર્ક, ત્યારબાદ હેઝ નોટ બીન. જેમ અધર વર્ષ હતા જસ્ટ ઓલરેડી તેવી જ રીતે લખશું આપણે વચ્ચે નોટ. ધ વર્ક હેઝ નોટ બીન ફિનિશ બાય. સી છે તો તમને ખ્યાલ આવશે, ખબર જ હશે હર અને ત્યારબાદ યેટ. તો વાક્ય ધ વર્ક હેઝ નોટ બીન ફિનિશ બાય હર યેટ. નેક્સ્ટ એક્ઝામ્પલ, દે હેવ નેવર વિઝિટેડ માથેરાન. તેઓએ ક્યારેય માથેરાનની મુલાકાત લીધી નથી. તો અહીંયા પૂર્ણ વર્તમાન કાળ છે તેમ એક તોળક સૂચક શબ્દ નેવર અને ત્યારબાદ હેવ પ્લસ વિઝિટેડ. તો કર્મ થશે માથેરાન કરતા તે. તો સૌ પ્રથમ આપણે મૂકશું માથેરાન, ત્યારબાદ માથેરાન સાથે હેવેઝમાંથી હેઝ. માથેરાન હેઝ નેવર બીન વી થ્રી તો તમે જાણો જ છો વિઝિટેડ બાય તે છે તો ધેમ. તો વાક્ય માથેરાન હેઝ નેવર બીન વિઝિટેડ બાય ધેમ. ફરીથી કર્મ માથેરાન, કર્મ અનુસાર હેવેઝમાંથી હેઝ, ત્યારબાદ નેવર બીન વિઝિટેડ બાય દે છે તો ધેમ. એટલે અહીંયા જ્યારે પણ આ જસ્ટ ઓલરેડી નોટ નેવર આ બધા શબ્દો છે એ બીન ની આગળ મૂકો, એ બાબતે ધ્યાન રાખજો. ત્યારબાદ પ્રશ્નાર્થ વાક્ય જોઈએ આપણે. હેવ યુ એવર સોંગ અ સોંગ હિયર. એવર વાળું વાક્ય યાદ રાખજો હંમેશા પ્રશ્નાર્થ જ હશે. તો એ પણ એ રીતે ટૂંકમાં ઉપરનું વાક્ય જે હકાર વાક્ય આપણે જોયું તો તેમાં હેવેઝ આગળ લઈ લેવા. તો અહીંયા કરતા થશે યુ અને કર્મ થશે અ સોંગ. તો સૌ પ્રથમ આપણે મૂકશું હેઝ અ સોંગ, ત્યારબાદ અધર વર્ષ પહેલા રાખવાના. હેઝ અ સોંગ એવર બીન સોંગ બાય યુ હિયર. શું તમે અહીંયા ક્યારે ગીત ગાયું છે, શું તમારા દ્વારા ક્યારે અહીંયા ગીત ગવાયું છે. તો વાક્ય હેઝ અ સોંગ એવર બીન સંગ બાય યુ હિયર. એટલે આખું વાક્ય તમે જોઈ શકો પ્રશ્નાર્થ છે. સૌ પ્રથમ હેવેઝ, ત્યારબાદ કર્મ એવર બીન વી થ્રી બાય યુ હિયર. હેવ યુ ડન યોર હોમવર્ક ધેર. તો આ વાક્ય પણ પ્રશ્નાર્થ છે. તો સૌ પ્રથમ આપણે કર્મ શોધશું. તો કર્મ આવશે યોર હોમવર્ક. યોર હોમવર્ક સાથે હેઝ. તો સૌ પ્રથમ આપણે લખશું હેઝ, હેઝ યોર હોમવર્ક. ત્યારબાદ બીન ડુ, એનું વી ટુ ડીડ અને વી થ્રી થશે ડન બાય યુ ધેર. આખું વાક્ય હેઝ યોર હોમવર્ક બીન ડન બાય યુ ધેર. શું તમે તમારું ગૃહ કાર્ય ત્યાં કર્યું છે, શું તમારા દ્વારા તમારું ગૃહ કાર્ય ત્યાં થયું છે. એટલે અહીંયા આપણે જોઈ શકો વાક્ય અલગ અલગ નહીં જોઈશું, પણ જે હકાર વાક્યનો અભ્યાસ કર્યો એના ઉપરથી જ આપણે નકાર અને પ્રશ્નાર્થના વાક્ય બનાવીએ છીએ. આઈ હેવ ઓલરેડી સીન ધેટ મૂવી. મેં તે મૂવી ક્યારનું એ જોઈ નાખ્યું છે. તો ઓલરેડી છે તમને ખ્યાલ આવી જાય પૂર્ણ વર્તમાન કાળ. તો અહીંયા કર્મ થશે ધેટ મૂવી, કરતા આય અને વર્બ છે હેવ સીન. તો સૌ પ્રથમ આપણે લખશું ધેટ મૂવી
that movie સાથે has, ત્યારબાદ already, that movie has already been seen by me. આખું વાક્ય બન્યું that movie has already been seen by me. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ, પ્રશ્નાર્થ છે અને એવર વાળું વાક્ય છે. આગળ આપણે ઉદાહરણ જોયું તે પ્રમાણે હેવ યુ એવર સીન ધ લાયન હિયર, તો અહીંયા કર્મ થશે ધ લાયન, કરતા યુ વર્બ છે સીન, તો ધ લાયન છે એની સાથે હેવેઝ માંથી આવશે હેઝ, તો હેઝ ધ લાયન. ત્યારબાદ તમે જોઈ શકો અધર વર્ડ્સ તરીકે અહીંયા એવર છે, તો હેઝ ધ લાયન એવર બીન સીન બાય યુ હિયર. તો વાક્ય બન્યું હેઝ ધ લાયન એવર બીન સીન બાય યુ હિયર. નેક્સ્ટ સેન્ટેન્સ, સી હેઝ વોચ ધીસ મૂવી સેવરલ ટાઈમ. વોચ એટલે જોઈ છે, ધીસ મૂવી એટલે આ મૂવી, સેવરલ ટાઈમ એટલે ઘણી બધી વખત, તો કરતા સી, ક્રિયાપદ હેઝ વોચ, કર્મ થશે ધીસ મૂવી, અધર વર્ડ સેવરલ ટાઈમ. તો અહીંયા આપણે સૌ પ્રથમ કર્મ મૂકીએ ધીસ મૂવી, ધીસ મૂવી ત્રીજો પુરુષ એકવચન છે એટલે આવશે હેઝ, તો ધીસ મૂવી હેઝ બીન વોચ, ત્યારબાદ બાય, સી છે તો આપણે લખશું હર, અધર વર્ડ્સ આવશે સેવરલ ટાઈમ. તેણી આ મૂવી ઘણી બધી વખત જોયું છે, તેણીના દ્વારા મૂવી ઘણી બધી વખત જોવાયું છે. તો વાક્ય થયું ધીસ મૂવી હેઝ બીન વોચ બાય હર સેવરલ ટાઈમ. આગળનું એક્ઝામ્પલ, ભરત હેઝ નોટ ડ્રંક ધ વોટર. તો તમને ખ્યાલ આવી જ જાય પૂર્ણ વર્તમાન કાળમાં છે, કેમ ખબર પડે, હેવેઝ પ્લસ વી થ્રી, ધ વોટર કર્મ અને કરતા થશે ભરત. તો સૌ પ્રથમ આપણે લખશું ધ વોટર, ત્યારબાદ હેઝ નોટ, બીન ક્યાં મૂકેલું છે ખાસ ધ્યાન રાખજો, ધ વોટર હેઝ નોટ બીન વી થ્રી ડ્રંક, ત્યારબાદ બાય ભરત. આખું વાક્ય ધ વોટર હેઝ નોટ બીન ડ્રંક બાય ભરત. ડબલ્યુએચ વાળા એક્ઝામ્પલ જોઈ લઈએ, હુ હેઝ ટોલ્ડ અ સ્ટોરી ધેર. પૂર્ણ વર્તમાન કાળ છે એ આપણને કેમ ખબર પડે, તો હેઝ ટોલ્ડ કર્મ થશે અ સ્ટોરી, પ્રશ્નાર્થ છે, તો હુ ની જગ્યાએ આપણે આગળ શીખ્યા તેમ શું આવશે, બાય હુમ, ત્યારબાદ હેઝ, બાય હુમ હેઝ અ સ્ટોરી બીન ટોલ્ડ ધેર. ફરીથી વાક્ય, હુ ની જગ્યાએ બાય હુમ, ત્યારબાદ અ સ્ટોરી છે તેના અનુસાર હેઝ આવશે, બાય હુમ હેઝ અ સ્ટોરી બીન ટોલ્ડ ધેર. હવે આપણે અલગ અલગ બંધારણ લખવાની કોઈ જરૂર નથી, કારણ કે આગળ આપણે જે બે કાળ જોયા એમાં બધા આ પ્રકારના બંધારણ જોયા છે. ત્યાં તમે જોઈ શકો અહીંયા હેવેઝ અને જે આ બીન છે ત્યાં બીન આવતું, અને હેવેઝ ની જગ્યાએ એમિઝાર અથવા ઓઝવેર આપણે લખીએ છીએ. નેક્સ્ટ એક્ઝામ્પલ, વેર હેઝ હી પુટ માય બેગ. તો અહીંયા સૌ પ્રથમ આપણે લખશું વેર, કર્મ થશે અ બેગ, તો આવશે હેઝ, વેર હેઝ માય બેગ બીન. પુટ ના ત્રણે ત્રણ રૂપ સેમ જ થાય છે, તો પુટ બાય હિમ. આખું વાક્ય બન્યું વેર હેઝ માય બેગ બીન પુટ બાય હિમ. ફરીથી સૌ પ્રથમ વેર, કર્મ માય બેગ છે એટલે આપણે લખ્યું હેઝ, ત્યારબાદ બીન પુટ બાય હિમ. વોટ હેવ યુ બોટ ફ્રોમ ધીસ શોપ. તમે આ દુકાનેથી શું ખરીદી લાવ્યા છો. તો વોટ વાળું વાક્ય હોય એટલે તો તમને યાદ જ હોય કે વોટ વાળા વાક્યમાં કોઈ કર્મ હોતું નથી, તે આગળ પણ આપણે ઘણી બધી વખત ચર્ચા કરી ગયા છે. તો સૌ પ્રથમ વોટ,
have अथवा has बनने लिखी शको तमे तो what have been कर्मनु स्थान रिक्त रहेस what have been bought त्यार बाद by you from this shop तो वाक्य what have been bought by you from this shop કે તમારા દ્વારા દુકાનમાંથી કઈ વસ્તુ લેવાય છે અથવા ખરીદાય છે. તો આ રીતે તમે જોઈ શકો અહીંયા પૂર્ણ વર્તમાન કાળ એટલે કે પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ શબ્દ એકવાર અભ્યાસ કરી લેજો. જસ્ટ, જસ્ટ નાઉ, ઓલરેડી, એવર, નેવર, સિન્સ, ફોર અને યેટ. અહીંયા બંધારણ એક જ છે પણ એના ઉપરથી આપણે હકાર, નકાર અને પ્રશ્નાર્થ વાક્યોનો અભ્યાસ કર્યો. સાથે જે એસાઇનમેન્ટ આપીએ છીએ એના વાક્યોનું પેશીમાં રૂપાંતર કરી લેવું.